હેલો ફ્રેન્ડ્સ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. વેલકમ બેક ટુ માય ચેનલ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ રિયા કિચનમાં. તો આજે હું તમારા માટે એક નવી જ રેસીપી લઈને આવી છું, જેને જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય અને એકદમ અડધા કલાકમાં બસ ઝટપટ બની જાય. તે છે લખનવી સ્ટાઇલ મસાલા પુલાવની રેસીપી. તો ચાલો આજની આ રેસીપી શરૂ કરીએ. અને હા, જો તમે હજી સુધી પણ મારી યુટ્યુબ ચેનલ રિયા કિચનને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરી દો, જેથી મારી અવનવી રેસીપી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મારી રેસીપી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો. અહીંયા આપણે વેજીટેબલ જોઈ લઈએ કે કયા કયા વેજીટેબલની જરૂર પડશે. તો અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, 1 કપ બીન્સ, 1 કપ ગાજર, 1 કપ ફ્લાવર, 1 કપ કેપ્સિકમ અને 1 કપ વટાણા અને 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તમે જોઈ શકો છો કે મેં બધા જ વેજીટેબલને સમારી લીધા છે. તો હવે આપણે ગેસ પર એક કઢાઈને ગરમ કરવા મૂકીશું. કઢાઈ ગરમ થઈ જાય એટલે તેમાં 3 થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જીરું ઉમેરીશું. જીરું બરાબર સતળાઈ જાય એટલે તેમાં સૂકા મસાલા ઉમેરીશું, જેમાં 1 તમાલપત્ર, 2 સૂકા લાલ મરચાં, 2 તજના ટુકડા, 2 મોટી એલચી અને 4 થી 5 લવિંગ અને મરિયા એકસાથે ઉમેરી તેને બરાબર સાંતળવા દઈશું. ત્યારબાદ બધા જ મસાલા બરાબર રીતે સાંતળાઈ ગયા છે તે તેમાં સમારેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળીને બરાબર મિક્સ કરી તેને શેકાવા દઈશું. ત્યારબાદ તેમાં 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. મરચાંની પેસ્ટની તીખાશ તમે તમારા સ્વાદ મુજબ રાખી શકો છો. ત્યારબાદ તેને બરાબર ડુંગળીમાં મિક્સ કરી 2 મિનિટ માટે શેકાવા દઈશું. તો હવે તેમાં સમારેલા કેપ્સિકમ, ગાજર, બીન્સ ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી 2 થી 3 મિનિટ માટે શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે મસાલા બરાબર રીતે શેકાઈ ગયા છે. તો હવે તેમાં સમારેલા વેજીટેબલ, ફ્લાવર, બટેટા અને વટાણા ઉમેરી દઈશું અને તેને મિક્સ કરીને 2 મિનિટ માટે શેકાવા દઈશું. ત્યાર પછી તેમાં 1.5 ટેબલસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન ગરમ મસાલો, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 2 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું અને તેને બરાબર મિક્સ કરી લઈશું અને તેને 2 મિનિટ માટે શેકાવા દઈશું. સાથે જ 1 કપ દહીં ઉમેરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું અને તેને 2 મિનિટ માટે શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે મસાલા સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે તેમાં 4 કપ પાણી ઉમેરીશું. ત્યારબાદ તેમાં 2 કપ પુલાવના રાઈસને અડધો કલાક પલાળીને ધોઈને રાખ્યા હતા તે ઉમેરી દઈશું અને તેને મિક્સ કરી અને ઢાંકણ ઢાંકીને ફાસ્ટ ગેસ ઉપર એક ઉભરો આવી જાય ત્યાં સુધી તેને થવા દઈશું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે રાઈસના દાણા એકદમ સારી રીતે ફૂલીને ઉપર આવી ગયા છે. તો હવે તેમાં 2 ચમચી પુલાવ મસાલો નાખી બરાબર મિક્સ કરી લઈશું અને તે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખી તેને 10 મિનિટ માટે સિજાવા દઈશું. તો હવે 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણો પુલાવ એકદમ સારી રીતે તૈયાર છે. તો હવે તેના ઉપર કાજુના ટુકડા મૂકી દઈશું. જો તમારે કાજુની સાથે ટામેટાનું ગાર્નિશ કરવું હોય તો તમે આ રીતે પણ કાજુ અને ટામેટાનું ગાર્નિશ કરી શકો છો. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરીને પુલાવને 10 મિનિટ ઢાંકણ ઢાંકીને રહેવા દઈશું, જેથી પુલાવમાં આપણે જે સૂકા મસાલા ઉમેર્યા હતા તેનો ફ્લેવર એકદમ સારી રીતે આવી જાય. એટલા માટે આપણે તેને 10 મિનિટ માટે રહેવા દઈશું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે એકદમ લખનવી મસાલા પુલાવ તૈયાર છે. તો આપણે હવે તેને સર્વિંગ માટે સર્વ કરીશું. તો આ રીતે પુલાવને તમે ડુંગળી, છાશ અને પાપડ સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ એવો ટેસ્ટી આ લખનવી પુલાવ તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ રિયા કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.